સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પંજાબી શાક ભૂલાવી દે એવું ઉનાળા સ્પેશિયલ ભરેલા સરગવાનું શાક. ઝટપટ કુકરમાં બનાવીશું. આ શાક એકદમ ટેસ્ટી એવું, સરળ એવું, તમે ઉનાળામાં કેરીનો રસ અને રોટલી સાથે પણ ખાઈ શકો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 350 ગ્રામ જેટલો સરગવો, તો અહીંયા જે સરગવો તમે પસંદ કરો એ જાડો થોડો લેવાનો, એટલે આપણને સરગવો છે એ સ્ટફ કરતાં ફાવે. તો સરગવાને સારી રીતે ધોઈ ઉપર નીચેનો ભાગ કટ કરી અને આપણે સરગવાને આ રીતે એક સરખા 3-3 ઇંચના એના ટુકડા કરી તૈયાર કરી લઈશું. આ રીતે ટુકડા કરી અને વચ્ચેથી, તો નીચે સુધી કટ નથી કરવાનું, આ રીતે વચ્ચેથી ભરાય એ રીતે આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે હું બધા સરગવાના આ રીતે ટુકડાઓને કટ કરી તૈયાર કરી લઈશ. તો સરગવાને મેં કટ કરી તૈયાર કરી લીધો છે. તો મેં પહેલેથી જ ધોઈને લીધો હતો એટલે હવે હું એને નથી ધોઈ રહી. હવે સરગવાને ભરવા માટેનો મસાલો બનાવવા માટે પહેલાં આપણે અડધો કપ જેટલા શીંગના દાણા લઈ અધકચરા આ રીતે વાટી લઈશું. તો અહીંયા હું ખાયણી દસ્તાથી વાટી રહી છું. તમે મિક્સર જારમાં પણ એને વાટી શકો છો. તો આ રીતે એને એક પ્લેટમાં લઈ લઈશું. હવે એમાં જ આપણે 1/4 કપ જેટલા ગાંઠિયા, જો ગાંઠિયા ન હોય તો 1/4 કપ જેટલો તમારે ચણાનો લોટ થોડો શેકીને પણ લઈ શકો છો. તો ગાંઠિયાને પણ આ રીતે મેં અધકચરા જેવા વાટી લીધા અને એને પણ આપણે પ્લેટમાં આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે અને બેયને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો શીંગ અને ગાંઠિયા મેં વાટીને તૈયાર કરી લીધા. હવે આપણે લસણવાળું મરચું, જો તમારે આ રેસિપીમાં લસણ ન વાપરવું હોય તો જે આ મસાલા મેં ઉમેર્યા એ ડાયરેક્ટ તમારે શીંગ અને ગાંઠિયાના પાવડરમાં ઉમેરવાના છે. તો અહીંયા હું લસણની ચટણી વાપરી રહી છું, એટલે 10 જેટલી લસણની કળીઓ, એમાં 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લઈ આ રીતે પેસ્ટ વાટી અને 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/2 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી પાછું આપણે એકવાર વાટી લઈશું. અને આ બધી સામગ્રીઓને આપણે શીંગ અને ગાંઠિયા સાથે ઉમેરી દઈશું. જો અહીંયા લસણ ન વાપરવાના હોય તો સૂકા જ બધા મસાલા તમારે જે રીતે મેં ઉમેર્યા એ રીતે તમારે ઉમેરી દેવાના. હવે આપણે એમાં બીજી સામગ્રીઓમાં તો 1/4 કપથી અડધો કપ જેટલા લીલા ધાણા, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું, 2 થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ, 2 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધા મસાલા મેં ઓલરેડી એક સાથે જ લસણની ચટણીમાં વાટીને ઉમેરી દીધા. તો અહીંયા તમારે લાલ મરચું તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. આપણે વઘારના ટાઈમે પણ થોડું વાપરીશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 2 થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તમારે વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો છો. તેલ સાથે બધી સામગ્રીઓને એકવાર સારી રીતે પાછું આપણે મિક્સ કરી દઈશું અને મસાલો આપણો તૈયાર છે. હવે આપણે જે સરગવાની શીંગ બધી કટ કરીને તૈયાર કરી એ આપણે આ રીતે સ્ટફ કરીશું. જો બિયા સરગવાના હાર્ડ હોય તો તમારે કાઢી લેવાના, નહીંતર કાઢવાની જરૂર નથી. આ સિઝનમાં સરગવો એકદમ કુમળો એવો હોય તો તમારે બિયા કાઢવાની જરૂર પણ નથી. હવે આપણે સરગવાનો જે આપણે કટ કર્યો છે એમાં આ રીતે આપણે થોડું થોડું સ્ટફિંગ આ રીતે ઉમેરી પ્રેસ કરી અને સ્ટફ કરીશું. તો આ રીતે બધી જ સરગવાની શીંગ હું ભરી અને તૈયાર કરી લઈશ. તો આ રીતે એકદમ સિમ્પલ એવું અને થોડો બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, નહીંતર વચ્ચેથી 2 ભાગ થઈ જશે. તો આ રીતે બધી જ મેં સરગવાની શીંગ આ રીતે ભરી અને તૈયાર કરી લીધી છે. થોડો મસાલો બચી જશે એ આપણે વઘારમાં સાથે ઉપર ઉમેરીશું. તો એનાથી જે ગ્રેવી છે શાકની એ બહુ સારી એવી બનશે. હવે શાક આપણે પ્રેશર કુકરમાં બનાવી રહ્યા છીએ એટલે પ્રેશર કુકરમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી હિંગનો કલર થોડો બદલાવા દઈશું. અને જેવો થોડો કલર બદલાય એટલે 3 મીડિયમ ટમેટાના ટુકડા, જો કપથી મેઝર કરો તો 1 કપ ટમેટાના ટુકડા કરી આ રીતે ઝીણા ઝીણા ઉમેરી દઈશું. તમે પ્યુરી કરીને પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન તો મેં અહીંયા ગ્રેવી પ્રમાણે મીઠું ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને આપણે ટમેટા સોફ્ટ થાય અને તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું.
તો લગભગ 3થી 4 મિનિટમાં ટમેટાં એકદમ સારી રીતે સતળાઈ જશે અને જે તેલ આપણે ઉમેર્યું છે એ પણ ટમેટામાંથી સાઈડમાં અલગ થશે. તો અહીં અમે તેલ ઓછું વાપર્યું છે. આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય તો તમારે જો વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો છો. હવે તમે જોઈ શકો છો ટમેટાં સોફ્ટ થઈ ગયા અને તેલ પણ આ રીતે સાઈડમાં અલગ થઈ ગયું. તો આ રીતે સારી રીતે તમારે ટમેટાને સાતળી લેવાના. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં અડધી ટીસ્પૂન હળદર અને 1થી 1.5 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું કે તીખું મરચું, તમારે શાક કેટલું તીખું બનાવવું છે એ રીતે તમારે અહીંયા ઉમેરી દેવાનું. તો લીલું મરચું નથી ઉમેરવાનું, એટલે લાલ મરચું તમારે સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું. હળદર અને લાલ મરચું થોડું તમે મિક્સ કરી દેવાનું એટલે સારો એવો કલર આવી જશે અને પછી તરત જ સરગવાની શીંગ જે બધી આપણે ભરી છે એ આ રીતે ગોઠવી દઈશું. ગેસની ફ્લેમ મેં અત્યારે સ્લો કરી દીધી છે. તો આ રીતે બધી જ સરગવાની શીંગ ઉમેરી દઈશું. મીડિયમ ફ્લેમ કરી અને સરગવાની શીંગને ટમેટાની ગ્રેવી સાથે મિક્સ કરી અને 2થી 3 મિનિટ જેવું એને સાતળી લઈશું. તો થોડું આપણે આ રીતે સરગવાની શીંગને સાતળી પણ લેવાનું છે. તો લગભગ મેં 3 મિનિટ જેવું સાતળી લીધું અને પછી આપણે જે મસાલો બચ્યો છે એ ઉમેરી દઈશું. તો બધો જ ઉમેરી દેવાનો છે અને હવે આ રીતે તમે મિક્સ કરી અને ગ્રેવી તમને કેટલી જોવે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો જે આ મસાલો છે એનાથી રસો છે એ જાડો થશે એટલે તમારે પહેલેથી જો 1.5 થી 2 કપ જેટલું પાણી ઉમેરવું હોય તો એટલું પણ ઉમેરી શકો છો. મેં અહીંયા 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે. તો અહીંયા 1 કપથી થોડું ઉપર પાણી ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે ઉકળવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. 2 વિસલ થઈ જાય એટલે તમારે આ રીતે પ્રેશર નીકળવા દેવાનું અને પછી આ રીતે પ્રેશર કુકર ખોલી ચેક કરી લેવાનું. તો એકદમ પરફેક્ટ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મેં આ શાક સાથે પરાઠા તો 3 પડવાળા પરાઠા બનાવ્યા છે. તો એ હું સર્વ કરી રહી છું. તમે ભાખરી સાથે, રાઈસ સાથે કે ખીચડી સાથે પણ આ શાક ખાઈ શકો છો. તો આ રીતે ગરમા ગરમ શાકને તો ઉનાળાની સિઝન છે, મેં બપોરે બનાવ્યું. તો કેરીનો રસ અને સાથે મેં મરચાં તળ્યા છે, પાપડ અને સાલડ સાથે ગરમા ગરમ તમે આ શાકને સર્વ કરો. તો જો તમને પંજાબી ખાવાનો શોખ હોય તો આ રીતે તમને સરગવાનું શાક તમે ટ્રાય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો. તમને બહુ જ ભાવશે અને એકદમ સિમ્પલ એવું છે. લસણ ડુંગળી વગર પણ તમે બનાવશો તો પણ ખાવામાં બહુ ટેસ્ટી એવું લાગશે. તો રેસીપી એકવાર ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.